ચાલુ સિઝનમાં સરેરાશ 46.21% વરસાદ નોંધાયો છે। સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં 50.82% નોંધાયો તો સૌરાષ્ટ્રમાં 45.41%, પૂર્વ મધ્ય ઝોનમાં 44.11% વરસાદ વરસ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 41.31% અને કચ્છમાં 50.35% વરસાદ વરસ્યો છે। 24 કલાકમાં 33 જિલ્લાના 209 તાલુકામાં વરસાદ ખાબક્યો। સરદાર સરોવર ડેમમાં 48.15% જળસંગ્રહ છે। 31 જળાશયો હાઈ એલર્ટ પર છે, જ્યારે 19 જળાશયો એલર્ટ પર છે। ભારે વરસાદને કારણે રાજ્યના 151 રોડ રસ્તા બંધ કરવા પડ્યા છે। આમ અત્યાર સુધીમાં સિઝનનો 32% કરતાં પણ વધારે વરસાદ વરસી ચૂક્યો છે। ચાલુ સિઝનમાં 46.21% સરેરાશ વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં 50.82% વરસાદ વરસ્યો। સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો, કચ્છમાં પણ 50%ની આસપાસ વરસાદ વરસી ચૂક્યો છે। સૌથી ઓછો વરસાદ અત્યારે તુલનાત્મક રીતે ઉત્તર ગુજરાતમાં 41.31% વરસાદ વરસ્યો છે। પૂર્વ અને મધ્ય ઝોનમાં પણ 40%ની આસપાસ વરસાદ વરસી ચૂક્યો છે। 44% વરસાદ વરસ્યો છે। કચ્છમાં 50.35% વરસાદ ખાબક્યો છે।